ધ્યાન ધ્યાન બહુ બોલાતો શબ્દ છે ધ્યાન ઓછો સમજાતો શબ્દ છે પણ ધ્યાન ખરેખર ધ્યાન દેવા જેવો શબ્દ છે હા સુધારી લઈએ ધ્યાન એ શબ્દ માત્ર નથી ધ્યાન તો જીવનની મહત્તમ કલા પ્રેરક કલા છે ધ્યાન જીવનની મહાનતમ કલા છે ધ્યાન કોઈ પાસેથી શીખી ન શકાય ધ્યાનની કોઈ તરકીબ ન હોય ધ્યાનની કોઈ ટેકનિક કે પદ્ધતિ નથી હોતી અને તેથી જ તેનો કોઈ દાવેદાર નથી ધ્યાનનો કોઈ અધિકારી નથી હોતો જ્યારે આપણે ખુદનું નિરીક્ષણ કરતાં કરતા પોતાના માટે કશુંક શીખીએ છીએ ત્યારે ધ્યાનની શરૂઆત થાય છે કોઈ પણ રીતે ખાઈએ છીએ પીએ છીએ કોઈક રીતે આપણે હાલીએ ચાલીએ છીએ કશીક વાતચીત અને ગપસપ કરીએ છીએ ઈર્ષા કરીએ છીએ નફરત કરીએ છીએ આપણી ભીતરની અને બહારની આ બધી જ પ્રક્રિયા પ્રત્યે સચેત અને સજાગ રહીએ છીએ કશી જ કાંઠછાંટ વગર બસ આ ધ્યાનનું જ એક અંગ છે તેથી ધ્યાન દરેક સ્થળે અને દરેક પળે થઈ જ શકે તમે કોઈ બસમાં બેઠા હો તમે તડકા છાયાથી ભરપૂર વનસ્થલીમાં ટહેલતા હો તમે પક્ષીઓના કલરવ ગાન સાંભળતા હો અથવા તમે પત્ની કે તમારા બાળકના ચહેરાને નિરખી રહ્યા હો માનો ધ્યાન થઈ રહ્યું છે ધ્યાન સંસારથી પલાયન થવાની ઘટના નથી આ વાત બરાબર સમજી લેવાની જરૂર છે ધ્યાન સ્વયં અલગ કરવાની કે પોતાને ચાર તરફથી બંધ કરવાની પણ પ્રક્રિયા નથી પરંતુ ધ્યાન તો સંસાર અને તેના બનાવોની સમજ છે સંસાર આપણને ભોજન વસ્ત્ર આવાસનું સુખ અને તેની સાથે જોડાયેલા અનંત દુઃખો સિવાય બીજું આપી પણ શું શકે આ ઘટમાળમાં રહીને આ ઘટમાળમાંથી બધી જ ઉર્જાને સમેટી લેવાનું નામ ધ્યાન છે આપણે આપણી ઉર્જાને સમેટી લેવાની છે આપણી ચેતનામાં સમાયેલી બધી ચીજોને ખાલી કરી દેવાનું નામ ધ્યાન છે હું જે કરું તેમાં પૂર્ણપણે હાજર રહીને કરું મારી બધી જ ચેતના તેમાં લગાવીને કરું હું જે કરું તે જ કરું હું જ્યાં હોઉં ત્યાં જ હો આ બધું ધ્યાન છે ધ્યાન તે અલગથી કરવાની કોઈ કસરત નથી ધ્યાન એ પ્રયત્નપૂર્વકનો કોઈ પ્રયાસ નથી ધ્યાન કોઈ ગોઠવણી નથી ધ્યાન કોઈ અવસ્થા કે વ્યવસ્થા નથી થઈ જાય તેને પ્રેમ કહેવાય સહજતાથી ઘટી જાય તેને ધ્યાન કહેવાય ઓશો કહે છે ધ્યાન હો જાતા હૈ કરના નહીં પડતા આપણી સાદી ભાષામાં સમજીએ તો દિલ દઈને જે કરીએ તે ધ્યાન જે કર્યાથી પુલકિત થઈ જવાય તે ધ્યાન કોઈ જુએ છે માટે નહીં પણ હું જ જોઉં છું માટે જે થયું તે ધ્યાન તમે કચરા પોતા કરતી વખતે આનંદથી તેમાં જ એકાગ્ર થઈ સફાઈની ઊંચી ગુણવત્તા સુધી પહોંચવા મથો તો કચરા પોતા પણ ધ્યાન જ છે જે કરું છું તેની સાથેનું તાદાત્મ તેની સાથેનું ઐક્ય એટલે ધ્યાન આપણે નવી વાત સ્વીકારીએ સહજ મિલે સો ધ્યાન બરાબર